વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે બનાવીશું રવાની ઇડલી। તો તેના માટે 250 ગ્રામ ઝીણો રવો આવે તે લીધેલો છે, 1 કપ દહીં, 1 કપ ખમણેલું ગાજર, 1/4 ટીસ્પૂન રાઈ, 1/4 ટીસ્પૂન જીરું, 7 થી 8 લીમડાના પાન, 1/4 ટીસ્પૂન હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટેબલસ્પૂન કોથમીર, 1 ટેબલસ્પૂન તેલ અને 1/4 ટીસ્પૂન ઈનો પાવડર અને જરૂર પ્રમાણે પાણી। તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ નાખીશું, જીરું નાખીશું, લીમડાના પાન નાખીશું, રાઈ બરાબર ફૂટી જાય ત્યારબાદ તેમાં આપણે હળદર નાખીશું, એક મિનિટ માટે ગાજરને આ રીતે શેકી લઈશું। ફક્ત બરાબર મિક્સ થાય ત્યાં સુધી ગાજરને આપણે મિક્સ કરીશું। હવે તેમાં રવો નાખીશું, આ ઇડલી થોડી તીખી કરવી હોય તો તમે મરચાના ટુકડા પણ નાખી શકો છો। રવાને એકદમ સ્લો ગેસ પર 5 મિનિટ માટે શેકીને તૈયાર કરી લઈએ। એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે। અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં। હવે રવો સરસ રીતે શેકાઈને તૈયાર થઈ ગયો છે, તેને એક બાઉલમાં લઈ ઠંડો કરી લઈશું, નીચે ઉતારી લઈએ। રવાનું મિશ્રણ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે એકદમ સ્લો ગેસ પર સ્ટીમર ગરમ થવા માટે પાણી મૂકી દઈશું। હવે આપણે રવાને બાઉલમાં લઈ ઠંડુ કરી લઈશું। થોડી વાર માટે ઠંડુ થવા દઈશું। અત્યારે રવો મેં એકદમ ઝીણો આવે તે જ લીધેલો છે। હવે આ મિશ્રણ એકદમ સરસ રીતે ઠંડુ થઈ ગયું છે, તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, મિક્સ કરતા જઈશું, કોથમીર નાખીશું। હવે બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે। હવે તેમાં દહીં નાખીશું, દહીંને આ રીતે લીધેલું છે, નાખીશું 1 કપ। બધું જ બરાબર મિક્સ કરી લઈએ। આ ઇડલીની અંદર તમને વેજીટેબલ જે પ્રમાણે ગમતા હોય એ રીતે તમે નાખી શકો છો। હવે તેમાં જરૂર પ્રમાણે પાણી નાખીશું। આ રીતનું આપણે રવાનું બેટર તૈયાર કરવાનું છે। આ બેટર તૈયાર થઈ ગયું છે, તેને હવે 10 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપીશું। 10 મિનિટ બાદ રવો આ રીતે એકદમ સરસ ફૂલીને તૈયાર થઈ જાય છે। આ બેટર થોડું કડક લાગે તો થોડું પાણી વધારે નાખી શકાય, થોડું પાણી નાખીશું। હવે આપણું બેટર એકદમ તૈયાર છે, આ રીતનું આપણે તૈયાર કરી લેવાનું છે। ઈનો પાવડર નાખીશું, થોડું ઉપર પાણી નાખીશું, બધું બરાબર મિક્સ કરી લઈએ। ઈનો નાખ્યા બાદ આપણે આ રીતે એક જ સાઈડ હલાવી મિક્સ કરી લેવું, વધારે હલાવવું પણ નહીં, બરાબર મિક્સ થાય એટલું જ હલાવીને તૈયાર કરવું। તો બેટર આપણું તૈયાર છે। ઇડલીની પ્લેટને આપણે તેલથી ગ્રીસ કરી લઈએ।
હવે તેમાં કાજુ મૂકીશું. ત્યારબાદ ખીરું નાખીશું. હવે આ પ્લેટ તૈયાર થઈ ગઈ છે, તેને સ્ટીમ થવા માટે મૂકી દઈએ. સ્ટીમરમાં આપણું પાણી પણ ગરમ જ છે, તો પ્લેટ મૂકીશું. બીજી પ્લેટ પર મૂકી દઈએ. આ ઈડલીને આપણે 10 થી 12 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. હવે 10 થી 12 મિનિટ બાદ ઈડલીને આપણે ચેક કરી લઈશું. આપણી ઈડલી એકદમ સરસ રીતે ચડી ગઈ છે. બહાર લઈ લઈએ. હવે આ ઈડલીને આપણે થોડી વાર માટે ઠંડી કરી લઈશું. હવે આપણી ઈડલી એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે, તેને આ રીતે ઉચકાવી લઈએ. આ રીતે ઈડલી એકદમ સ્પંજી બની છે. આ જ રીતે આપણે બધી જ ઈડલી અલગ કરી લઈશું. હવે આપણી ઈડલી તૈયાર છે, તેને પ્લેટમાં લઈ લઈએ. તેની સાથે નાળિયેરની ચટણી તો તૈયાર છે આપણી રવાની ઈડલી. તો તમે પણ આ મેથડથી જરૂરથી બનાવજો. આ ઈડલી બનાવવામાં ટાઈમ પણ નથી લાગતો. પેલી દાળની બનાવીએ એમાં આપણે થોડી પ્રોસેસ વધી જાય છે, પણ આ રવાની ઈડલી આપણે ફટાફટ બનાવી શકાય છે અને બાળકોને પણ લંચ બોક્સમાં આપી શકાય છે અને ટેસ્ટમાં પણ એકદમ સરસ લાગે છે. તો તમે પણ જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.